गुड मॉर्निंग स्टूडेंट्स, श्री सारस्वत विद्यालय अंदर आप सबनु हार्दिक स्वागत है। हूँ छू कुलदीप चंडेल और आप फिजिक्स सब्जेक्ट नो अभ्यास कर रहा छे। तो चेप्टर नंबर सिक्स नी अंदर आगर वधीए तो लास्ट टाइम आपणे स्प्रिंग में संग्रहित स्थिति ऊर्जा पर दाखला जोया था कि स्प्रिंग महत्तम केटली दबाशे। ए बे दाखलाओ आपणे कर्या हता। बे दाखलानी अंदर एक दाखलो हतो संरक्षी बळ क्षेत्रनो अने बीजो असंरक्षी बळ क्षेत्रनो। जो दाखलो संरक्षी बळ क्षेत्रनो होय तो एने तमे यांत्रिक ऊर्जा संरक्षण नियम थी सॉल्व करी शको, परंतु जो दाखलो असंरक्षी बळ क्षेत्रनो होय तो तेमा तमे यांत्रिक ऊर्जा संरक्षण वापरी ऊर्जा संरक्षण नियम वापरी सकता नथी। एटले आपणे कार्य ऊर्जा प्रमेयनो उपयोग करीने दाखलाने सॉल्व कर्यो हतो। हवे आगळनी राशि तरफ वधीए। ए जे राशि छे ए छे पावर। एने पी वडे दर्शावाशे। कोनो पावर वधारे छे केवी रीते खबर पड़े? तमने बधाने हुं कहूं के दस माळनी बिल्डिंग चढ़ी जाओ, धारो के बधा चढ़ी गया, तो कोनो पावर वधारे केवी रीते खबर पड़े? तो जे झड़पथी अने ओछा समय में चढ़ी गयो, एटले के केटलो फास्ट ए काम करे छे तेना परथी खबर पड़े कि एनो पावर केटलो छे। बराबर। तो कोईपण बोर्डनो पावर केवी रीते शोधी शकाय? तो कार्य करवाना समय दर अथवा तो कार्य जे थाय जे समा रूपांतर पामे ऊर्जा में, एटले के कार्य करवाना समय दर अथवा तो ऊर्जाना रूपांतरना दर ने शुं कहेवाय? पावर। बराबर। कार्य करवाना समय दर अथवा तो ऊर्जाना रूपांतरना दर ने पावर कहे छे। એટલે એકમ સમયમાં કેટલું કાર્ય થાય અથવા એકમ સમયમાં કેટલી ઊર્જા રૂપાંતરિત થાય એને કહેવાય એ બળનો પાવર। બરાબર। હવે ધારો કે કોઈ બળ વડે કોઈ બળના પાવરને વ્યાખ્યાયિત કરવો હોય તો કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય? તો ધારો કે કોઈ બળ વડે W જેટલું કાર્ય टी समय में थतु होय तो बळनो सरेराश पावर, आ समय गाळो छे टी समय गाळो, तो समय गाळा माटे जरे मापीए त्यारे हमेशा सरेराश किंमत मळे। तो सरेराश पावर केटलो मळे? तो कार्य भाग्य समय, एटले कार्य ने समय वडे भागो, कार्य करवानो समय दर एने शुं कहेवाय? पावर। बराबर। हवे तात्क्षणिक पावर केवी रीते मळशे? तो तात्क्षणिक एटले एक्जेक्ट समय, एक्जेक्ट समय जे पावर छे बळनो ए केवी रीते मळे? तो तात्क्षणिक पावर माटे शुं करवानुं? तो समयगाळो झीरो तरफनो लेवानो, अने समयगाळानुं लक्ष्य जो झीरो तरफनो लेशो तो आ समीकरण शेमां फेरवाई जशे? विकलननी अंदर। बराबर। એટલે આ ટી સમયગાળાનો સરેરાશ પાવર કેવી રીતે મળે? તો એટલા સમયમાં થતું કાર્ય તેને સમયગાળા વડે ભાગી દો। તાક્ષણિક પાવર કેવી રીતે મળે? કાર્યનો સમયની સાપેક્ષે વિકલન કરો। બરાબર। તો આ રીતે બળનો પાવર આપણે ગણી શકીએ। હવે પાવર શોધવા માટેનું એક બીજું સૂત્ર તારવીએ। જો બળ એફ વડે डीआर स्थानांतर थतु होय, एटले आ बळ वडे धारो के डीआर जेटलुं नानुं स्थानांतर थाय छे तो ते बळ वडे थतु कार्य केटलुं लखी शकाय? नानुं कार्य एटले डीडब्ल्यू लखीए। कार्यनुं सूत्र एफ बळ डॉट स्थानांतर, डॉट गुणाकार करवानो बे सदिश राशिनो। हवे आ जे समीकरण छे आपणुं समीकरण नंबर एक, तो समीकरण एक में डी डब्ल्यू की किंमत मूकी, आज डी डब्ल्यू है यनी किंमत मुकता एफ बळ वड़े डीआर जेटला स्थानांतर माटे थता कार्यनु सूत्र अँ मूकी। तो तात्क्षणिक पावर पी बराबर डी डब्ल्यू बराबर शू मुकाय? एफ डॉट डी आर भाग्या डी टी। डी आर बाय डी टी एटले शू थाय? स्थानांतरनो समय सापेक्षे विकलन, एटले एने वेग कहेवाय। સ્થાનનો સમયની સાપેક્ષે વિકલન, તો સ્થાનાંતરનો સમયની સાપેક્ષે વિકલન। આ ડી બાય ડી ટી શું બતાવે? વિકલન, ને આર શું બતાવે? સ્થાન। તો સ્થાનનો સમયની સાપેક્ષે વિકલન શું મળશે? વેગ। તો પાવર તમે બળ અને તે સમયના વેગના ડોટ ગુણાકારથી શોધી શકો।
હવે ડોટ ગુણાકાર કેમ કરવામાં આવ્યો કારણ કે જવાબમાં પાવર મળે છે ને પાવર કેવી રાશિ છે અડીશ રાશિ એટલે ડોટ ગુણાકાર થી આ રાશિ મળે છે એટલે પાવર કેવી રાશિ છે અડીશ રાશિ છે અને અહીં વી શું છે જ્યાં વી એ બળ એફ હોય તે સમયનો પદાર્થનો વેગ છે હવે પાવરનો એસઆઈ એકમ શું હશે પાવરનો એસઆઈ એકમ તો પાવરનો એસઆઈ એકમ શું આવે તો અહીંથી લખીએ તો કાર્યનો એકમ જૂલ ભાગ્યા સમય એટલે જૂલ પ્રતિ સેકન્ડ અથવા તો એને જેમ્સ વોટ નામના વૈજ્ઞાનિકે શોધ્યું હતું એટલે એને વોટ કહેવાય વોટ ડબલ્યુ એ ડબલ ટી બરાબર બીજો એક મોટો એકમ આવે પાવરનો હોર્સ પાવર બીજો એકમ કયો આવે હોર્સ પાવર તો એક હોર્સ પાવર બરાબર 746 વોટ થાય એક હોર્સ પાવર બરાબર કેટલા વોટ થાય 746 વોટ તો આ એકમો યાદ રાખવાના પાવરના અને આ પાવરની થિયરી આ સેમ થિયરી પાવર વિશે નોંધ લખો અથવા તો પાવરનું સૂત્ર તારો અથવા તો પાવર અને વેગ વચ્ચેનો સંબંધ તારો આવી થિયરી પૂછાય અને એના એકમો જણાવો એવું પૂછાય તો આટલી થિયરી તમારે લખવી પડે બરાબર તો પાવર એટલે શું એકમ સમયમાં કેટલું કાર્ય થાય અથવા તો એકમ સમયમાં ઊર્જામાં કેટલો ફેરફાર થયો રૂપાંતર થયું એને શું કહેવાય પાવર એ બળનો પાવર કાર્ય હંમેશા બળ વડે થતું આપણે શોધીએ છીએ તો પાવર પણ કોનો છે આ બળનો પાવર છે જે તે બળનો પાવર જે બળ કાર્ય કરતું હોય તે બળનો પાવર આપણે ગણીએ છીએ બરાબર હવે વ્યવહારની અંદર તમે વોટ શબ્દ ક્યાંક સાંભળ્યો હશે તો અત્યારના સમયમાં તો આપણે સાદા બલ્બ વાપરતા નથી પણ તમે જ્યારે નાના હતા ત્યારે ઘરમાં સાદા બલ્બ વાપરતા હતા યલો કલરની લાઇટવાળા એ બલ્બ જ્યારે લેવા જાઓ ત્યારે એવું બોલતા હતા કે 50નો બલ્બ આપો 100 વોટનો બલ્બ આપો તો આપણે આવો શબ્દ વાપરતા હતા 100 વોટનો બલ્બ 50 વોટનો બલ્બ એટલે એ બલ્બ એકમ સમયમાં એટલી ઊર્જા આપે છે બરાબર હવે આપણા ઘરે જે ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે એ બિલનો એ બિલ કેવી રીતે માપ્યું હોય તો તમે એક વખત જોજો તમારા બિલની અંદર વપરાશ લખ્યો હોય આટલા યુનિટ એ યુનિટ શું છે એ સમજજે બરાબર એટલે એ જે એકમ છે ઘરના ઇલેક્ટ્રિસિટી બિલમાં જે એકમ યુનિટ કરીને આપ્યો છે એ ઊર્જાનો એકમ છે પાવરનો નથી આ ખાસ ધ્યાનમાં રાખજો પાવર તો એક સેકન્ડમાં કેટલી ઊર્જા વપરાય તેને કહેવાય બરાબર પરંતુ આપણે તો આખા મહિનામાં કેટલું વાપર્યું એને કહેવાય એ આપણી ઊર્જા છે આખા મહિનામાં કેટલું કેટલી ઊર્જા આપણે વાપરી તો એ જે એકમ છે એને કહેવાય કિલો વોટ અવર આવું લખ્યું હોય યુનિટ બિલની અંદર એક યુનિટ બરાબર શું થાય 1 કિલો વોટ અવર કિલો વોટ અવર એટલે કેટલી ઊર્જા એ ગણીએ તો 1 કિલો વોટ ગુણ્યા 1 અવર આવી રીતે લખાય કિલો વોટ કિલો એટલે 10 ની 3 ઘાત વોટ અને 1 અવર એટલે 3600 સેકન્ડ તો 3.6 × 10³ લખી શકું અને બીજું 10³ વોટ સેકન્ડ અને 3.6 × 10³ લખ્યું વોટ સેકન્ડ કોનો એકમ આવે જૂલ પ્રતિ સેકન્ડ બરાબર વોટ હોય તો જૂલ બરાબર વોટ ઇન્ટુ સેકન્ડ થાય એટલે વોટ ઇન્ટુ સેકન્ડ બરાબર આપણે જૂલ લખીશું એટલે 3.6 × 10⁶ જૂલ આ થયું એક યુનિટ એટલે 1 કિલો વોટ અવર બરાબર આટલા જૂલ થાય એટલે આ કિલો વોટ અવર એ કોનો એકમ છે ઊર્જાનો એકમ છે બરાબર તો આના ઉપરથી તમે હવે ગણતરી કરી શકો કે તમે કઈ લાઇટ અથવા તો ફેન કેટલા સમય માટે ચલાવશો તો કેટલું તમારું ઇલેક્ટ્રિસિટી બિલ આવશે કેવી રીતે ગણતરી કરવી એનો એક ઉદાહરણ લઈએ ધારો કે એક ટ્યુબલાઇટ આપણે ચલાવી છે ટ્યુબલાઇટ મોટે ભાગે 40 વોટની હોય ધારો કે દિવસમાં 10 કલાક ચલાવીએ છીએ 10 નહીં પણ ધારો કે 5 કલાક લઈ લઈએ 5 કલાક ચલાવીએ છીએ તો એક મહિનાનું બિલ કેટલું થશે
एक महीना में वपराती ऊर्जा गणीए के गणसु तो 40 वॉट दिवस में कितना कलाक 5 कलाक ने एवं के दिवस एक महीना में 30 दिवस बराबर 5 × 20 200 वॉट अवर ने गुणिया 30 3 × 2 = 6000 वॉट अवर 6000 ने 6 × 10³ वॉट अवर लखी सकू तो 10³ એટલે કિલો કહેવાય એટલે 6 કિલો વોટ અવર એટલે એનાથી આ ટ્યુબલાઇટ થી તમારો જે બિલ છે એ 6 યુનિટ આવશે કેટલું આવશે 6 યુનિટ એટલે એક ટ્યુબલાઇટ જો આટલા સમય માટે તમે દરરોજ ચલાવતા હોય 30 દિવસ માટે તો આટલું બિલ તમને આવશે તો આ રીતે તમે તમારા ઘરનો વપરાશ ગણી શકો તો યાદ રાખજો એમસીક્યુ માટે કે આ એકમ ઉર્જાનો છે ભલે પાવર પછી આપણે આને અભ્યાસ કર્યો છે પણ આ એકમ કોનો છે ઉર્જાનો છે પણ એમાં વોટ ઇન્ક્લુડ થાય એટલા માટે આપણે પાવર જોયા પછી આને અભ્યાસ કર્યો બરાબર હવે આને રિલેટેડ દાખલા સોલ્વ કરીએ ઉદાહરણનો દાખલો નંબર 6.11 ગણીએ ઉદાહરણનો દાખલો નંબર 6.11 શું આપ્યું છે ધ્યાનથી વાંચો મહત્તમ 1800 કિલોગ્રામ લિફ્ટ અને મુસાફરો સહન કરી શકે તેવી એક લિફ્ટ 2 મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી ઉપર તરફ જઈ રહી છે એટલે એક લિફ્ટ છે જેમાં મહત્તમ વજન કેટલું મૂકી શકીએ આપણે તો 1800 કિલોગ્રામ મૂકી નહીં શકીએ પણ આ મુસાફર પ્લસ લિફ્ટ આ બધાનું ટોટલ વજન આટલું મહત્તમ થાય એ લિફ્ટ ઉપર તરફ 2 મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી એટલે બદલાયા વગર ઝડપ બદલાતી નથી જઈ રહી છે વિરુદ્ધ દિશામાં લાગતું ગતિનું ઘર્ષણ બળ એટલે આ લિફ્ટ જો ઉપર જાય તો તે ઉપરની ગતિની વિરુદ્ધ દિશામાં એના પર ઘર્ષણ બળ લાગે તે કેટલું છે 4000 ન્યૂટન છે મોટર વડે લિફ્ટને પૂરો પાડેલ લઘુત્તમ પાવર વોટ અને હોર્સ પાવરમાં ગણો એટલે આને ઉપર ખેંચવા માટે અહીં જે મોટર લગાવી હશે તે મોટર દ્વારા આ લિફ્ટને કેટલો પાવર પૂરો પડાય છે અથવા તો એક સેકન્ડમાં કેટલી ઉર્જા એને અપાય છે આ મોટર દ્વારા એ ગણવાનું છે હવે આ લિફ્ટને ઉપર ખેંચવાની છે એટલે મોટર લિફ્ટ પર ઉપર તરફ બળ લગાવશે કેટલું બળ લગાવવું પડશે એને ઉચકવા માટે તો નીચે તરફ લાગતા બળ જેટલું બળ ઉપર તરફ લગાવવું પડશે અથવા તો તેનાથી થોડું વધારે તો નીચે તરફ કેટલું બળ લાગશે તો આ બધાના વજનના કારણે વજન બળ હશે એમજી અને બીજું ઘર્ષણ બળ છે એફ એટલે લિફ્ટ તરફ લિફ્ટ ઉપર નીચે તરફ લાગતું કુલ બળ કેટલું થશે એમજી પ્લસ એફ દળ કેટલું છે 1800 જી બરાબર 10 લઈએ અને એફ બરાબર કેટલા થશે 4000 તો આ 1800 + 4000 એટલે કેટલા ન્યૂટન થશે 22000 ન્યૂટન આટલું બળ લિફ્ટને મોટરે લગાડવું લિફ્ટ ઉપર મોટરે ઉપર તરફ લગાડવું પડશે બરાબર હવે આપણે ગણવાનો છે પાવર તો પાવર ગણવા માટે બે સૂત્રો છે આપણી પાસે કાર્ય ભાગ્યા સમય અથવા તો વેગ ખબર હોય તો એફ ડોટ વી અહીં પદાર્થની ઝડપ આપી છે લિફ્ટની એટલે એના ઉપરથી આપણે ગણી શકીએ શું પાવર તો પાવરનું સૂત્ર શું આવે એફ ડોટ વી એફ ડોટ વી એ ડોટ બી એટલે શું લખાય એ બી કોસ થીટા એટલે એફ ડોટ વી બરાબર શું લખાય એફ વી કોસ થીટા બળ કેટલું લગાડવાનું છે એના ઉપર 22000 વેગ કેટલો છે એનો વેગનું મૂલ્ય એટલે ઝડપ કેટલી છે 2 અને કોસ થીટા એફ અને વી વચ્ચેનો ખૂણો બળ આ દિશામાં અને વેગ પણ આ દિશામાં એટલે બે વચ્ચેનો ખૂણો 0 કોસ 0 શું થશે 1 એટલે 22 × 44000 વોટ આટલો પાવર મોટર એને પૂરો પાડશે હવે એને ગણવાનું છે સેમ આ હોર્સ પાવરમાં તો 1 હોર્સ પાવર બરાબર 746 વોટ બરાબર તો કેટલા હોર્સ પાવર બરાબર 44000 વોટ આવું ગણવાનું છે એટલે 44000 ગુણ્યા 1 / 746 એટલે 44000 ને આપણે 746 વડે ભાગી દઈએ તો એ આપણો હોર્સ પાવરમાં જવાબ આવશે તો 44000 ભાગ્યા 746 તો જવાબ આવશે 58.98 હોર્સ પાવર
बन्ने स्मोल लखवानो एच अने पी तो आ आपणो जवाब थशे। तो सीम्पल दाखलो छे पावर गणवा माटेनो। चलो हवे आगळना टॉपिक तरफ वधीए। तो आगळनो जे टॉपिक छे ए बुकनी अंदर जे रीते समजाव्यो छे ए रीते थोड़ू समझवू अघरू छे, એટલે તમને હું સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન અહીં આગળ કરીશ, બરાબર। અને એ ટોપિક પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો, એવું સમજો। કોઈ પણ પરીક્ષા લો તમે, સ્કૂલની પરીક્ષા હશે, જેઈ નીટ હશે, બધા માટે એ ટોપિક ખૂબ અગત્યનો કહેવાય એવો ટોપિક છે, બરાબર। તો એ ટોપિકને હું મારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરું જેથી સરળતાથી સમજાશે, અને એના ઉપરથી તમને બતાવીશ કે બુકની અંદર શું સાબિત કર્યું છે અને શું સમજાવ્યું છે, બરાબર। તો એના માટે આપણે સૌ પ્રથમ એ ટોપિક સમજવા માટે દ્રવ્યના પ્રકાર જોઈએ। તો દ્રવ્યને તમે ત્રણ પ્રકારે વહેંચી શકો। દ્રવ્યને કેટલા પ્રકારે વહેંચી શકાય? ત્રણ પ્રકારે। પહેલો પ્રકાર સ્થિતિસ્થાપક દ્રવ્ય, સ્થિતિસ્થાપક પદાર્થ। સ્થિતિસ્થાપક પદાર્થ એટલે કેવો પદાર્થ? જેવું કે રબર, તમે આમ ખેંચશો છોડશો એટલે પોતાની મૂળ સ્થિતિમાં પાછો આવી જશે, તો તેને કહેવાય સ્થિતિસ્થાપક પદાર્થ। એટલે આ એક પદાર્થ છે, એના પર બળ લગાવીને એમાં મેં એનો આકાર બદલ્યો, તો જ્યારે બળ એમાંથી દૂર કરીશ ત્યારે ફરી પાછું એ પોતાના મૂળ આકારમાં આવી જશે, તો એને કહેવાય સ્થિતિસ્થાપક પદાર્થ। એટલે આકારનો સંપૂર્ણ વિકાર થયું કહેવાય, બરાબર, જેવો હતો એવો પાછો આકાર આવી ગયો। બીજું આવશે અર્ધ સ્થિતિસ્થાપક, અથવા તો બુકની અંદર એને અસ્થિતિસ્થાપક કીધો છે। અર્ધ સ્થિતિસ્થાપક અથવા તો અસ્થિતિસ્થાપક એટલે શું? તો બળ લગાવીને એના આકારમાં હું વિરૂપણ કરીશ, અને જ્યારે બળ દૂર કરીશ ત્યારે અમુક આકાર પાછો આવશે પણ અમુક બાકી રહી જશે, અમુક વિકાર એમાં બાકી રહી જશે, એટલે આકારમાં ખામી અમુક બાકી રહી જશે, તો એવા પદાર્થને શું કહેવાય? અર્ધ સ્થિતિસ્થાપક અથવા તો અસ્થિતિસ્થાપક। બુકની અંદર અસ્થિતિસ્થાપક શબ્દ વાપર્યો છે। છેલ્લો આવશે સંપૂર્ણ અસ્થિતિસ્થાપક, તો જે પદાર્થ ઉપર બળ લગાવીને વિરૂપણ ઉત્પન્ન કરીશું, બળ દૂર કર્યા બાદ એ આકારનો વિકાર એમનો એમ રહી જાય છે, થોડો પણ પોતાની મૂળ સ્થિતિમાં આવતો નથી, એવા પદાર્થને આપણે શું કહીશું? સંપૂર્ણ અસ્થિતિસ્થાપક, બરાબર। હવે એના ઉપરથી આપણો જે ટોપિક છે એ છે સંઘાત। સંઘાત એટલે બે પદાર્થોની અથડામણ થવી, તો અથડામણ દરમિયાન શું થાય એ જોઈએ। તો ધારો કે અહીં M1 દળનો એક પદાર્થ U1 વેગથી ગતિ કરે છે, અને તે M2 દળના બીજા પદાર્થને જે U2 વેગથી ગતિ કરે છે એની સાથે અથડાય છે। અથડામણ માટે શરત શું જરૂરી? ધારો કે બંનેની ઝડપ સરખી હોય તો ક્યારેય અથડામણ થશે નહીં। આની યુટુની ઝડપ વધારે હોય, આ બીજા પદાર્થની ઝડપ વધારે હોય તો એ આગળ જતો જશે, દૂર જતો જશે, એટલે અથડામણ થશે નહીં। તો આની ઝડપ વધારે હોય તો જ શું થશે? અથડામણ થશે। એટલે અહીં આપણે ધારીશું કે આ પદાર્થની ઝડપ એ આના કરતાં કેવી છે? વધારે છે। એટલે શું થશે? તો કે બે પદાર્થો એકબીજા સાથે અથડાશે। અથડાયા એટલે શું થયું? બંને એકબીજા ઉપર બળ લગાવ્યું, બંને એકબીજા ઉપર બળ લગાવ્યું, એટલે અહીંયા આંતરિક બળો છે, આ બે પદાર્થનું તંત્ર છે, બે કણનું તંત્ર છે, અને બંને એકબીજા પર બળ લગાવે એટલે આંતરિક બળો છે, એટલે અહીં બાહ્ય બળ તો શું છે? બહારથી કોઈ બળ લાગ્યું નથી, એટલે બાહ્ય બળ તો શું છે તંત્ર પર? ઝીરો। તો યાદ કરો વેગમાન સંરક્ષણનો નિયમ, રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ યાદ છે? તો રેખીય વેગમાન સંરક્ષણના નિયમ પરથી રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ શું છે? તો જો તંત્ર પર લાગતું બાહ્ય બળ ઝીરો હોય તો તંત્રનું વેગમાન એ કેવું રહે? અચળ રહે, એટલે બદલાય નહીં।
એટલે શરૂઆતમાં આ બેના વેગમાનનો સરવાળો જે હતો એ અથડામણ બાદ બંનેના વેગમાન જેટલો જ હશે. તો ધારો કે અથડામણ બાદ આનો વેગ થઈ જાય છે v2 અને આનો વેગ થઈ જાય છે v1, જેમાં v2 એ વધારે વેગનો હશે કારણ કે અથડાયા બાદ આ આગળ જશે ને આ એની પાછળ રહેશે. બરાબર, આ પ્રમાણેની જે ઘટના છે એને કહેવાય સંગત, એટલે એકબીજાનું અથડાવું. પણ આમાં થયું શું? તો કે આનો વેગ વધારે હતો અને અથડાયા બાદ આનો વેગ ઓછો થઈ ગયો, આવી ઘટના થઈ. એટલે એવું સમજો કે બે એકબીજાની બંને તંત્રની રેખીય વેગમાન અચળ રહે છે. એટલે પહેલાં આનું વેગમાન વધારે હતું, આનું ઓછું હતું, પછી આનું વેગમાન વધી ગયું અને આનું ઓછું થઈ ગયું, એટલે વેગમાનની આપલે થઈ કહેવાય. એટલે સંઘાતને તમે આવી રીતે વ્યાખ્યાયિત કરી શકો, આવી કોઈ વ્યાખ્યા આપી નથી પણ આવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય કે સંઘાત એ આંતરિક બળો દ્વારા કણો વચ્ચે થતી રેખીય વેગમાનની આપલેની પ્રક્રિયા છે. એટલે બંને એકબીજાના રેખીય વેગમાનની આપલે કરે છે, એકબીજાને આપે છે, બીજો પહેલાને આપે છે, એવું કંઈક થાય છે. પણ બે પાસે ટોટલ જેટલા હોય એ એટલાને એટલું જ રહેશે વેગમાન. એટલે બેનું વેગમાન શરૂઆતનું જેટલું હતું પછી પણ એટલું જ રહેશે. એ પ્રક્રિયાને શું કહેવાય? સંગાત. બરાબર, તો સંગાત એ શું છે? તો આંતરિક બળો દ્વારા કણો વચ્ચે થતી રેખીય વેગમાનની આપલેની પ્રક્રિયા છે. એટલે આના ઉપરથી એક નોંધ લખવાની આપણે કે કોઈ પણ પ્રકારનો સંગાત હોય તો તેમાં બાહ્ય બળ હશે જ નહીં, એકબીજાને બળ લગાવશે, એ લોકો અથડાશે. એટલે શું થશે? તો કે હંમેશા રેખીય વેગમાનનું સંરક્ષણ થશે. એટલે નોંધ આપણે લખી રાખશું કે દરેક પ્રકારના સંગાતમાં રેખીય વેગમાનનું સંરક્ષણ થાય છે. આ ખાસ યાદ રાખશું આપણે. બરાબર છે, ચાલો હવે સંગાતના અલગ અલગ પ્રકારો છે અને આ પદાર્થનો પણ અલગ અલગ પ્રકારો છે. તો એ પ્રકાર કેવી રીતે બને છે એના માટે એક અચળાંક જોઈશું. બરાબર, એ અચળાંકને ઇંગ્લિશમાં કહેવાય છે કોએફિશિયન્ટ ઓફ રેસ્ટિટ્યુશન. શું કહેવાય છે? કોએફિશિયન્ટ ઓફ રેસ્ટિટ્યુશન. એને ગુજરાતીમાં ઇંગ્લિશમાં નામ લખીએ તો કોએફિશિયન્ટ ઓફ રેસ્ટિટ્યુશન, ઈ વડે દર્શાવાય. એને ગુજરાતીમાં એને સંઘાત અચળાંક એવું કહી શકાય, અથવા તો સ્થિતિસ્થાપકતા અચળાંક એવું કહી શકો. તો એ શું છે જોઈએ. તો આ જે ઈ છે એ શું છે? તો સંઘાત બાદ કણોના વેગમાનનો ફેરફાર ભાગ્યા સંઘાત પહેલા કણોના વેગનો ફેરફાર, વેગમાનનો નહીં, વેગનો ફેરફાર. તો સંઘાત બાદ કણોના વેગનો ફેરફાર, સંઘાત બાદ વેગ છે v2 અને v1, જેમાં v2 મોટું છે, એટલે ફેરફાર આપણે કેવી રીતે લખીશું? v2 માઇનસ v1. અને સંઘાત પહેલા વેગમાનનો ફેરફાર, u1 મોટો છે, એટલે આપણે લખીશું u1 માઇનસ u2. જો બુકની અંદર સંજ્ઞા થોડી અટપટી વાપરી છે જે તકલીફ આપે એવી છે, એટલા માટે સંજ્ઞા મેં બદલી છે. શરૂઆતના વેગને આપણે u લખીશું અને અંતિમને v લખીશું. બુકમાં શું કર્યું છે? શરૂઆતના ને vi લખ્યું છે અને અંતિમને vf. એટલે પહેલા પદાર્થનો શરૂઆતનો વેગ આપણે u1 લખીએ તો બુકની અંદર v1i આવી રીતે લખ્યું છે, અને અંતિમ વેગ પહેલાનો આપણે v1 લખીએ તો બુકની અંદર v1f આવું લખ્યું છે. તો આ લખવું થોડું અઘરું છે, એટલે આપણે આવું લખીશું જે આપણે લખવા માટે સરળ રહેશે. બરાબર,
तो आ याद रखू, आ नीट में एक वक्त पूछाई गयु, सीम्पल आटल गणवा वेग ने बधु आपेलू बराबर। हवे आना ऊपर संगत ना अलग अलग प्रकार छे, अथवा तो ए पदार्थ जे पदार्थों संगत अनुभवे छे ए पदार्थ ना प्रकार ए उपन कही सकाय। तो पहलो प्रकार जोईए स्थितिस्थापक, स्थितिस्थापक पदार्थ अथवा तो स्थितिस्थापक संगत में शू थशे। तो स्थितिस्थापक पदार्थ अथवा स्थितिस्थापक संगत माटे ई नुं जे मूल्य छे ए वन हशे, आ याद राखो। ई नुं मूल्य वन हशे एटले शू थशे, वी टू माइनस वी वन भाग्या यू वन माइनस यू टू बराबर वन। यू वन माइनस यू टू ने अहीं गुणो एटले वी टू माइनस वी वन बराबर यू वन माइनस यू टू। यू टू ने आ बाजू लाओ, वी वन ने पेली बाजू लई जाओ, तो वी टू यू टू प्लस वी टू इज इक्वल टू यू वन प्लस वी वन। एटले आ शू बतावे, तो के संगत पहला अने पछी पदार्थ एक अने बे ना वेगनो सरवाळो एटलो ज रहेशे। एटले पदार्थ एक नो संगत पहला अने पछीनो वेग अने पदार्थ बे नो संगत पहला अने पछीना वेगनो सरवाळो ए सरखो ज हशे। कोनी अंदर? स्थितिस्थापक संगतनी अंदर। बीजो संगत आपणे जोईशुं अस्थितिस्थापक। एनी अंदर ई नुं मूल्य ए 0 थी 1 नी अंदर नुं हशे। त्रीजुं जोईशुं संपूर्ण अस्थितिस्थापक। जो जेई नीट नी अंदर नाम थोड़ा अलग वापरवामां आवे छे, आने स्थितिस्थापक कहेवाय, आने अर्धस्थितिस्थापक कहेवाय, आने आने अस्थितिस्थापक कहेवाय। पण बुक नी अंदर नाम स्थितिस्थापक, अस्थितिस्थापक अने संपूर्ण अस्थितिस्थापक आवी रीते लख्युं छे। एना माटे ई बराबर 0 होय, ई बराबर 0 नो मतलब शुं थाय? तो वी टू माइनस वी वन भाग्या यू टू माइनस यू वन बराबर 0। आ 0 क्यारे होय? छेद 0 होय तो 1/0 अनंत थाय, अने अंश 0 होय तो आज आ 0 थाय। एटले आ 0 क्यारे थाय? ज्यारे अंशमां आपेला पद 0 होय। अंशमां आपेलुं पद 0 एटले यू टू बराबर वी टू बराबर वी वन होय। वी टू वी वन एटले शुं? तो के अथड़ाया बाद आ बन्नेनो वेग सरखो होय। एटले शुं थाय? आम आ रीते बे पदार्थ आवे छे, अथड़ाय छे, अने पछी सरखा वेगथी गति करे एटले छूटा ज पड़ता नथी एवुं कही शकाय। एटले आ संगतनी अंदर शुं थशे? तो खास ध्यान राखजो, संगत बाद बन्ने कणो छूटा पड़िया वगर समान वेग थी गति करे, आ प्रकारनी घटना थशे। तो खास ध्यान में राखू बराबर। तो हवे संगतना पण आज त्रण प्रकार छे, तो संगतना प्रकारों ने केवी रीते व्याख्यायित करी शकाय ए आपणे जोईए बराबर। तो आ वस्तु नोंधी लेवी तमारे, आ ई नी किंमत उपरथी ज पदार्थना प्रकार अने संगतना पण प्रकार छे। એટલે કેવા પ્રકારના પદાર્થો સંગાત અનુભવે છે તેના ઉપરથી સંગાતના પ્રકાર છે। જો સ્થિતિસ્થાપક પદાર્થો સંગાત અનુભવશે તો તે સંગાત સ્થિતિસ્થાપક થશે, જો અસ્થિતિસ્થાપક પદાર્થો સંગાત અનુભવશે તો તે સંગાત અસ્થિતિસ્થાપક થશે, અને જો સંપૂર્ણ અસ્થિતિસ્થાપક પદાર્થો સંગાત અનુભવશે તો તે સંગાત કેવો થશે? સંપૂર્ણ અસ્થિતિસ્થાપક। પરંતુ એને આપણે વ્યાખ્યાયિત કેવી રીતે કરીશું તો તે જોઈએ આપણે, કે સંગાતને કેવી રીતે વ્યાખ્યાયિત કરો। તો પહેલા પ્રકારનો સંગાતના પ્રકાર, સંગાતના પ્રકારો, એમાં સૌ પ્રથમ પહેલો પ્રકાર સ્થિતિસ્થાપક સંગાત। તો સ્થિતિસ્થાપક સંગાત કોને કહેવાય? તો એવી રીતે વ્યાખ્યાયિત કરીશું, જે સંગાતમાં તંત્રની પ્રારંભિક અને અંતિમ ગતિ ઉર્જા સમાન રહે પરંતુ સંગાતના સમયગાળા દરમિયાન
તે અચળ ન હોય તેવા સંગાતને સ્થિતિસ્થાપક સંગાત કહે છે। એટલે એવો સંગાત કે જેમાં તંત્રની પ્રારંભિક ગતિ ઉર્જા, તંત્રની પ્રારંભિક ગતિ ઉર્જા અને અંતિમ ગતિ ઉર્જા કેવી રહેશે, સરખી રહેશે। આ પોઈન્ટ ખાસ યાદ રાખો, કેવા સંગાતની અંદર સ્થિતિસ્થાપક, પરંતુ જ્યારે સંગાત થતો હોય એટલે બે અથડાતા હોય એટલા નાના સમયગાળામાં એ અચળ રહેતી નથી। આ ખાસ વ્યાખ્યા સમજવી અને આ પોઈન્ટ ખાસ સમજવો। એટલે સ્થિતિસ્થાપક સંગાત એટલે કેવો સંગાત કે જેમાં તંત્રની પહેલાં જેટલી ગતિ ઉર્જા હતી, એટલે આ બેની ગતિ ઉર્જા જેટલી અત્યારે છે સંગાત થવા પહેલાં, પછી પણ ટોટલ એટલી જ હશે બેની, બરાબર। આની અંદર શું થશે તો સંગાત દરમિયાન કોઈ ઉર્જાનો વ્યય થતો નથી, આ સંગાતમાં કોઈ ઉર્જાનો વ્યય થશે નહીં। બીજો પ્રકાર સંગાતમાં જોઈએ સંપૂર્ણ અસ્થિતિસ્થાપક સંગાત। સંપૂર્ણ અસ્થિતિસ્થાપક સંગાતમાં અત્યારે જ આપણે જોયું કે અથડામણ બાદ બે પદાર્થો છૂટા પડશે જ નહીં, અથડામણ બાદ બે પદાર્થો છૂટા પડશે જ નહીં। તો એવી અથડામણ કે અથડામણ બાદ બે પદાર્થો છૂટા પડ્યા વગર સમાન વેગથી ગતિ કરે તેવી અથડામણને શું કહેવાય, સંપૂર્ણ અસ્થિતિસ્થાપક સંગાત। હવે આ પ્રક્રિયામાં થશે શું ખરેખર એ સમજાવો। પહેલી પ્રક્રિયામાં પદાર્થ સ્થિતિસ્થાપક હશે, સારી રીતે સમજવા માટે આ બે પદાર્થ ધ્યાનમાં લો। આ પદાર્થ કેવા છે, સ્થિતિસ્થાપક, એટલે આને એનો આકારમાં વિકૃતિ લાવો તો પાછા તેવા ને તેવા થઈ જશે। એટલે આ બે પદાર્થ આમ ગતિ કરે છે એવા સ્થિતિસ્થાપક પદાર્થ, અથડામણ થઈ આકારમાં વિકૃતિ આવી ફરી પાછા પોતાને મૂળ આકારમાં આવી ગયા, એટલે આ પ્રક્રિયામાં કોઈ ઉર્જાનો વ્યય થયો નહીં, તો એ સંગાત કયો છે આપણો, સ્થિતિસ્થાપક સંગાત। બીજો સંગાત જોઈએ સંપૂર્ણ અસ્થિતિસ્થાપક સંગાત। સંપૂર્ણ અસ્થિતિસ્થાપક પદાર્થ એટલે કેવો પદાર્થ આવશે, જેના આકારમાં વિકૃતિ લાવો એવી ને એવી જ વિકૃતિ લઈ જશે, પોતાની મૂળ સ્થિતિમાં જરા પણ આવશે નહીં। તો એવા પદાર્થ જેને અથડાશે તો શું થશે, આ પદાર્થ અહીં આવ્યા અથડાયા પછી મૂળ સ્થિતિમાં આવ્યા જ નહીં, સાથે ગતિ કરવા લાગ્યા, એટલે આવા સંગાતને કહેવાશે સંપૂર્ણ અસ્થિતિસ્થાપક સંગાત। એટલે આ સંગાતની અંદર આકારના વિકારમાંથી સંપૂર્ણ રીતે પાછા આવી શકાતું નથી, એટલે આની અંદર મહત્તમ ઉર્જાનો વ્યય થશે। ઉર્જાનો વ્યય થશે એટલે શું કે અંતિમ ગતિ ઉર્જા એ શરૂઆત જેટલી હશે નહીં, ઘણી બધી ઉર્જા આપણે ગુમાવી દીધી હશે, આપણે નહીં પણ પદાર્થે ગુમાવી દીધી હશે। ત્રીજો પ્રકાર છે અસ્થિતિસ્થાપક। હવે અસ્થિતિસ્થાપક પદાર્થમાં યાદ કરો કે આકારનો વિકાર થોડો પાછો આવે, પૂરેપૂરો પાછો આવતો નથી, તો આવા સંગાતમાં શું થશે, અથડાશે પદાર્થો, થોડા પોતાના આકારમાં આવશે અને આગળ ગતિ કરશે, એટલે આની અંદર અમુક ઉર્જાનો વ્યય થશે અને આકારના વિકારમાંથી અમુક અંશે પાછા આવી શકાય, સંપૂર્ણ રીતે આવી શકાતું નથી। એટલે જે જ્યારે આકારના વિકાર કેટલેક અંશે પાછો મેળવી શકાય અથવા તો થોડી ગતિ ઉર્જાનો વ્યય થતો હોય તેવા સંગાતને શું કહેવાય, અસ્થિતિસ્થાપક સંગાત। તો આ સંગાતના પ્રકારો ખૂબ અગત્યના, બરાબર, કારણ કે એના ઉપરથી જ આપણે સંગાત કેવા પ્રકારનો છે શોધી શકીએ અથવા તો એની ગણતરીઓ કરી શકીએ। તો યાદ રાખો સંગાતની અંદર ખાસ અગત્યના મુદ્દા કે પહેલું, દરેક સંગાતમાં વેગમાનનું સંરક્ષણ થશે, એટલે શરૂઆતનું તંત્રનું વેગમાન અને અંતિમ સરખું જ રહેશે, અને ગતિ ઉર્જા શરૂઆતની અને અંતિમ સરખી કોનામાં રહેશે, તો સ્થિતિસ્થાપક સંગાતની અંદર, બાકીના બે સંગાતની અંદર આવું થશે નહીં। સંપૂર્ણ અસ્થિતિસ્થાપકમાં મહત્તમ ઉર્જાનો વ્યય થશે અને આમાં અમુક ઉર્જાનો વ્યય થશે, તો આટલી વસ્તુ ધ્યાન રાખવાની। હવે આના ઉપરથી આપણે નેક્સ્ટ ટાઈમ આના સૂત્રો તારવીશું કે શરૂઆતમાં આ બે પદાર્થો આટલા વેગથી ગતિ કરે છે, અથડાયા પછી કેટલા વેગથી ગતિ કરશે એના સૂત્રો તારવતા આપણે શીખીશું, બરાબર। તો નેક્સ્ટ ટાઈમ એ ટોપિક આપણે કરીશું।